વજનની અંદર ઘટાડો થાય છે, જેથી ઉડ્ડયનમાં સરળતા રહેતી હોય છે. પક્ષીઓના ઉડ્ડયનની પ્રક્રિયા સરળતાથી થાય, સાહજિક રીતે થાય, અસરકારક રીતે થાય એટલા માટે એના શરીરનું જે છાતીનું હાડકું છે એ છાતીનું હાડકું પહોળું બનેલું હોય છે અને એ પહોળા હાડકાની સપાટી ઉપર પક્ષીના મુખ્ય 2 ઉડ્ડયન સ્નાયુઓ એની સાથે જોડાયેલા હોય છે, જે એના પાંખના સ્નાયુઓ કહી શકાય. એ પાંખના સ્નાયુઓ ખૂબ જ મોટા, મજબૂત હોય છે અને એ સ્નાયુઓ છાતીના હાડકા સાથે ચોંટેલા હોય છે. મિત્રો, આ 2 સ્નાયુઓ છે એનું નામ છે પેક્ટોરાલિસ મેજર અને પેક્ટોરાલિસ માઇનર, જે મુખ્ય ઉડ્ડયન સ્નાયુઓ તરીકે ઓળખી શકાય. મિત્રો, બીજી વાત પક્ષીઓની અંદર ઇન્ટરેસ્ટિંગ એ છે કે પક્ષીઓની અંદર જોવાની જે શક્તિ છે અને સાંભળવાની શક્તિ છે, આનો વિકાસ ખૂબ જ થયેલો હોય છે. પક્ષીઓ ખૂબ જ ઊંચાઈએ હોવા છતાં પણ એ અસરકારક રીતે જમીન ઉપરની ગતિવિધિઓ જોઈ શકે છે. એમનો અવાજ સાંભળવાની ક્ષમતા પણ ખૂબ જ વધારે હોય છે. એટલે નાનામાં નાનો અવાજ જમીન ઉપર થતો હોય અથવા એની આજુબાજુના પર્યાવરણમાં હોય તો એને એ પારખી શકે છે. ની સાથે સાથે એની અંદર જોઈએ તો ટેસ્ટ અને સ્મેલ, એટલે કે સ્વાદ પારખવાની શક્તિ અને સૂંઘવાની શક્તિનો અભાવ જોવા મળે છે એમ કહી શકાય. તો જોવાની અને સાંભળવાની શક્તિની સાપેક્ષમાં જે સ્વાદ પારખવાની શક્તિ અને સૂંઘવાની શક્તિ છે એની અંદર વિકાસ જોવા મળતો નથી. બીજું, પક્ષીની અંદર મુખ્ય આકર્ષણ અથવા તો એનું જે અનુકૂલન છે એ એની ચાંચ છે, કે પક્ષી જે ખોરાક લે છે એ ખોરાક લેવા માટે એની ચાંચ એ વિવિધ પક્ષીઓમાં આપણને અલગ અલગ જોવા મળશે. એનો આકાર એની ખોરાક લેવાની પદ્ધતિને અનુસાર એની અંદર આપણને વિકસેલો જોવા મળે છે. તો આટલા લક્ષણો આપણને પક્ષીઓની અંદર બહારથી જોઈ શકાય એવી રીતે એની અંદર આપણને જોવા મળતા હોય છે. મિત્રો, પક્ષીઓનું જે સ્થાનાંતરણ છે એનો મુખ્ય આધાર છે એમની ઉડ્ડયન ક્ષમતા. પક્ષીઓ કેવી રીતે ઉડે છે તમે આપણી સ્લાઇડમાં મિત્રો જોઈ શકશો કે પક્ષીઓની જે ઉડવાની જે મેથડ છે એ કેવા પ્રકારની હોય છે. આપણી સ્લાઇડમાં અત્યારે તમને મિત્રો જે દેખાય છે એમાં પક્ષીની જે ઉડ્ડયન પદ્ધતિ છે એની એક આર્કિટેક્ચરલ ફોર્મ્સ આપણે મૂકેલું છે, જેમાં તમે પક્ષી જ્યારે પાંખ નીચી કરે છે ત્યારે એની અંદરના જે સ્નાયુઓ છે એની ગોઠવણી તમે જોઈ શકો છો. પ્રીવિયસ તો મિત્રો, જે આપણે વાત કરી કે પક્ષીઓની જે ઉડવાની પદ્ધતિ છે એ સામાન્ય રીતે જેમ પાણીમાં વસતા જે પ્રાણીઓ છે એ જેવી રીતે પાણીમાં હલેસા મારીને તરે છે, એ હલેસા માટે એની અંદર જે વ્યવસ્થા હોય છે એવી જ રીતે હવાની અંદર તરવા માટે અથવા તો ઉડવા માટે પક્ષીઓની અંદર પાંખનો વિકાસ થયેલો જોવા મળે છે. પાંખની અંદરના વિશિષ્ટ સ્નાયુઓ સુવિકસિત જોવા મળે છે, જેના એક હલનચલન દ્વારા પક્ષીઓની અંદર ઉડ્ડયન શક્ય બને છે. હવે આવા જે પક્ષીઓ છે એની અંદર સ્થાનાંતરણની પ્રક્રિયાની જો આપણે વાત કરીએ તો મિત્રો તમને નવાઈ લાગશે કે હજારો કિલોમીટરનું સ્થાનાંતરણ પક્ષીઓ એકી સાથે કરી શકે છે. હવે આવા સ્થાનાંતરણ માટે મુખ્ય કારણોની જો આપણે વાત કરીએ તો એની અંદર પોતાના પ્રજનન પ્રક્રિયા સરળતાથી કરી શકાય એવા નિવાસસ્થાનોની શોધમાં પક્ષીઓ એક જગ્યાએથી બીજી જગ્યાએ જતા હોય છે. એમની અંદર આપણે જોઈએ તો પર્યાવરણીય પરિબળો ખાસ મહત્ત્વનો ભાગ ભજવે છે, કે જ્યારે એક જગ્યાએ પર્યાવરણની અંદર એનું તાપમાન નીચું હોય, જે પક્ષીઓને અનુકૂળ ન હોય, ત્યારે એ ત્યાંથી છોડી અને પોતાના યોગ્ય નિવાસસ્થાન એ લોકો માઇગ્રેશન કરતા હોય છે, જ્યાં એમને યોગ્ય તાપમાન અને યોગ્ય પ્રમાણમાં ખોરાક મળી રહે, જેથી એ પક્ષીઓ એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્થાનાંતરણ કરે છે. અને આ દરમિયાન એ હજારો કિલોમીટરનું જે છે એ માઇગ્રેશન કરતા હોય છે.
મિત્રો, આપણે સ્લાઇડમાં તમે હવે જોશો કે આ જે સ્થાનાંતરણની પ્રક્રિયા થાય છે એની અંદર પક્ષીઓ વિવિધ પ્રકારે એક જગ્યાએથી બીજી જગ્યાએ જતા હોય છે. પિક્ચરમાં તમને સ્લાઇડમાં દેખાય છે કે પક્ષીઓના સ્થાનાંતરણની જે રીત છે એ મિત્રો અલગ અલગ પ્રકારે હોય છે. અહીંયા તમે જુઓ છો જેને આપણે રેન્ડમ ફ્લાઇટ કહી શકીએ કે પક્ષીઓ સમૂહની અંદર ભેગા થઈ અને એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ રહ્યા છે. હવે આ જે છે એ સ્થાનાંતરણની જે રીત છે એ પહેલાં કરતાં સહેજ અહીંયા જો તમે ધ્યાનથી જોશો તો તમને ખ્યાલ આવશે કે આની અંદર પક્ષીઓ ક્રમબદ્ધ રીતે અથવા એક લયની અંદર એક હરોળ બનાવીને સ્થાનાંતરણની જે પ્રક્રિયા છે કરતા હોય છે. મિત્રો, ઘણી વખત તમે જોયું હશે આકાશની અંદર કે પક્ષીઓની ઉડવાની જે પદ્ધતિ છે એ ચોક્કસ પ્રકારની હોય છે. એટલે કે એક યોગ્ય આકારની અંદર પક્ષીઓ સ્થાનાંતરણ કરતા હોય છે, જેની અંદર કેટલાક પક્ષીઓ એવા છે કે જે તમામ બાકીના ટોળાની અંદરના પક્ષીઓને લીડ કરતા હોય, આગેવાની કરતા હોય અને બાકીના પક્ષીઓ એમને ફોલો કરતા હોય છે. ત્યાર પછીનું જે પિક્ચર છે, સ્લાઇડ છે, એની અંદર નેક્સ્ટ વન તમે જુઓ છો કે આની અંદર જે સ્થાનાંતરણ છે એ વિવિધ ખાસ પ્રકારનું સ્થાનાંતરણ કહી શકાય. મિત્રો, રોઝી પાસ્ચર પક્ષીનું જે નામ છે, જેને આપણે આચાર્ય સાહેબ કદાચ રોઝી પાસ્ચર તરીકે આપણે એને ઓળખીએ છીએ. આ પક્ષીઓ સમૂહની અંદર હજારોના સંખ્યાની અંદર સમૂહ બનાવીને એ એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્થાનાંતરણ કરતા હોય છે. તો આ પિક્ચર આપણે જે જોઈએ છીએ એ રોઝી પાસ્ચર પક્ષીઓની અંદર સ્થાનાંતરણની પ્રક્રિયા બતાવે છે. એવી જ રીતે આ પક્ષીઓ જે દેખાય છે આપણને અત્યારે સ્લાઇડમાં, એ પક્ષીઓની અંદર પણ રોઝી પાસ્ચરની જેમ જ સમૂહની અંદર એક જગ્યાએથી બીજી જગ્યાએ એ સ્થાનાંતરણ કરતા હોય છે. વિદ્યાર્થી મિત્રો, હવે આવું જે વિવિધ પ્રકારનું જે સ્થાનાંતરણ છે એ હકીકતમાં એની પાછળનું જે રહસ્ય છે એ કેવી રીતે સ્થાનાંતરણ થાય છે અને એની અંદર કયા કયા પરિબળો ભાગ ભજવે છે એની વિશેષ માહિતી હવે આપણે મારા મિત્ર ડૉક્ટર ચિરાગભાઈ આચાર્ય છે એમની પાસેથી મેળવીશું. મિત્રો, કિરણભાઈ સાહેબે ઘણી આપણને સરસ વાત કહી કે પક્ષીઓમાં એવા તો કેવા લક્ષણો છે કે જેને કારણે પક્ષી એક સ્થાનેથી બીજા સ્થાને સરળતાથી ઉડી અને સ્થળાંતર કરી શકે છે. સ્થળાંતરની ઘટના હમણાં છેલ્લે જ આપણે જોયું કે સ્થળાંતર હજારો કિલોમીટરનું અંતર કાપી શકે તેટલી ક્ષમતા પક્ષીઓમાં જોવા મળે છે. હવે વાસ્તવમાં સ્થળાંતર છે શું? જો આપણે બહુ સરળ ભાષામાં આપણે વાત કરીએ તો આપણે ઘરેથી નીકળીએ છીએ અને આપણા કોઈ એક ચોક્કસ સ્થાને પહોંચીએ છીએ અને આપણું કામ પતે એટલે ફરી પાછા આપણે આપણા ઘરે પરત આવીએ છીએ. મિત્રો, આને આપણે આપણા ઘરેથી આપણા કામના સ્થળેનું સ્થળાંતર કહી શકીએ. બસ આ જ પ્રમાણે પક્ષીઓ ઋતુઓને ધ્યાનમાં રહીને, આપને વ્યાખ્યા સ્ક્રીન ઉપર દેખાઈ રહી છે કે ઋતુઓ પ્રમાણે એક સ્થાનેથી એટલે કે પોતાના પ્રજનન સ્થાનેથી પોતાના નોન બ્રીડિંગ એરિયા એટલે કે જ્યાં પ્રજનન નથી કરતા અને બાકીની પ્રવૃત્તિઓ પોતાની જ્યાં પરિપૂર્ણ કરે છે એવા સ્થાને જવા આવવાનું જે એનું મુવમેન્ટ છે અથવા તો જવા આવવાનું જે એની પ્રક્રિયા છે એને આપણે સ્થળાંતર કહી શકીએ. એટલે માઇગ્રેશન એ 2 વે સિઝનલ મુવમેન્ટ છે બ્રીડિંગ અને નોન બ્રીડિંગ વિસ્તારો વચ્ચેની. આ ઉપરાંત આપણે બીજી એક પ્રશ્ન તરત મગજમાં આપણને મિત્રો થાય છે કે આ સ્થાનાંતર શા માટે આ સ્થાનાંતર થાય છે? જોકે આ ઘટના સ્થળાંતરની ઘટના બહુ જટિલ ઘટના છે અને બહુ સરળતાથી સમજી શકાય તેવી ઘટના નથી. છતાં આપણે કેટલાક એવા એના પાસા છે કે જેની આપણે અહીં આગળ ચર્ચા કરશું. જો પહેલું આપણે પાસું જોઈએ મિત્રો, તો જેને આપણે કહીએ કે પ્રાણીઓ પોતાના યોગ્ય ખોરાક પ્રાપ્તિ અને પોતાના પ્રજનન માટેની સુરક્ષિત જગ્યાની શોધમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્થળાંતર કરતા હોય છે. હવે ખોરાક પ્રાપ્તિ અને યોગ્ય પ્રજનન માટેના સ્થાનની પ્રાપ્તિ એટલે શું?
તો મિત્રો ઘણી વખત એવું બને છે કે ધ્રુવ પ્રદેશોમાં જ્યારે અત્યંત ઠંડીને કારણે બરફ આચ્છાદિત થઈ જાય છે ત્યારે ત્યાં આગળ જે પ્રાણી પક્ષીઓનો ખોરાક છે ખોરાક પ્રાપ્તિ એને થઈ શકતી નથી અને આમ આ ખોરાક પ્રાપ્તિના હેતુસર આ પક્ષીઓ એ વિસ્તાર છોડી અને એવા વિસ્તારો તરફ પ્રયાણ કરે છે કે જ્યાં તેમને પૂરતા પ્રમાણમાં ખોરાક પ્રાપ્ત થઈ શકે અને જો એ સમય દરમિયાન એમની જો પ્રજનન ઋતુ આવતી હોય તો તેઓ પ્રજનન પણ એ સ્થળાંતર કરી ગયેલા સ્થાનમાં પરિપૂર્ણ કરી અને પછી પોતાના મૂળ સ્થાનમાં પરત આવે છે. આ ઉપરાંત આપણે જોઈએ તો માઇગ્રેશન એક ઓપોર્ચ્યુનિટી છે પક્ષીઓ માટેની, ખાસ કરીને એને માળા બાંધવા અથવા તો પ્રજનન માટે અને ખોરાક પ્રાપ્તિ માટેની. એ ઉપરાંત જે સ્થળાંતર છે એ સ્થળાંતરની પ્રક્રિયા દ્વારા પક્ષીઓ ખરાબ આબોહવા એટલે કે એમને અનુકૂળ ન હોય તેવી આબોહવા ને એ ત્યજે છે અથવા તો એનાથી એને દૂર જાય છે. આ ઉપરાંત આગળ ઉપરાંત જોયું એ પ્રમાણે કે ઓછા ખોરાકની પ્રાપ્તિ હોય તો એવા વિસ્તારોને પણ એ ત્યજી દે છે અને જ્યાં આગળ ખોરાક એને વધુ પ્રાપ્ત થાય છે એવા વિસ્તારો તરફ એ સ્થળાંતર કરી જાય છે. એ ઉપરાંત પણ કેટલીક બાબતો છે કે જેમાં ખોરાક, પાણી, પ્રોટેક્ટિવ કવર એટલે કે એને સુરક્ષિત વિસ્તાર અને શેલ્ટર પ્લેસ ટુ નેસ્ટ એન્ડ બ્રીડ એટલે કે એક એવો નિવાસસ્થાન કે જ્યાં એ માળા બાંધી શકે અને પ્રજનન કરી શકે તેવા વિસ્તારોની શોધમાં પક્ષીઓ સ્થળાંતર કરે છે અને આવા વિસ્તારોની શોધમાં સ્થળાંતર કરતા પક્ષીઓ પોતાનું જીવન લાંબા સમય સુધી ટકાવી રાખે છે. મિત્રો, આપ જાણો છો કે ડાર્વિનના સિદ્ધાંત પ્રમાણે કે જે પ્રાણીઓ ખાસ કરીને પરિસ્થિતિ સાથે અનુકૂળ નથી થતા તે લાંબો સમય ટકી શકતા નથી. માટે પરિસ્થિતિ સાથે અનુકૂળ થવું એ કોઈપણ પ્રાણી માટેની એક લાક્ષણિકતા હોવી જોઈએ. તો જે પ્રાણીઓ પરિસ્થિતિ સામે ટકી રહેવા માટે આવા માઇગ્રેશન અથવા સ્થળાંતર જેવી ઘટનાઓ કરે છે એ ઘટના દ્વારા એ પોતાના જે સર્વાઈવલ અથવા તો પોતાનું જે જીવન છે એ લાંબા સમય સુધી ટકાવી શકે છે અને જેને આપણે કહીએ કે ફિટનેસ ફોર ધી સર્વાઈવલ જે ડાર્વિનના નિયમને આધારે આપણે વાત કરી શકીએ. આ ઉપરાંત મિત્રો આપણે સ્ક્રીનમાં જોઈ રહ્યા છો કે કેટલાક એવી પણ બાબતો માઇગ્રેશનની અંદર છે કે જેને કારણે ધારો કે ઋતુ બદલાય, એવી સ્થિતિ આવે કે જ્યારે ઋતુનો ફેરફાર થાય. ધારો કે કોઈ એક વિસ્તાર એવો છે કે જ્યાં આગળ ઠંડીનું પ્રમાણ એકદમ વધી જાય છે. હમણાં મારા મિત્ર કિરણભાઈ વાત કરી એ પ્રમાણે કે ઠંડી કોઈ એક વિસ્તારમાં પુષ્કળ વધી જાય તો એ પક્ષીઓ કે જે ઠંડા પ્રદેશમાં રહેવા ટેવાયેલા છે છતાં પણ અતિશય ઠંડીને સહન કરી શકતા નથી અને માટે એ વિસ્તાર છોડી અને કોઈ અન્ય વિસ્તાર કે જ્યાં આગળ પ્રમાણસર ઠંડી હોય અથવા તો જેને કહીએ કે તાપમાન પ્રમાણસર હોય એવા વિસ્તારોમાં એ સ્થળાંતર કરી જાય છે. મિત્રો, આ ઉપરાંત તમે સ્ક્રીનમાં જોઈ રહ્યા છો કે કેટલાય વન્ય પ્રાણીઓ એવા છે કે સજીવો એવા છે, પ્રાણીઓ ખાસ કરીને આપણે વાત કરીએ તો એ પ્રાણીઓ પોતાના જીવનને ટકાવી રાખવા માટે જુદા જુદા પ્રકારના અનુકૂલનો સાધે છે. જેમ આપણે વાત કરીએ તો કેટલાક પ્રાણીઓ જેને કહીએ કે એની વિપરીત પરિસ્થિતિ અથવા તો પ્રતિકૂળ પરિસ્થિતિનો સામનો કરવા માટે પોતે એવા પ્રકારના અનુકૂલનો સાધે છે કે જેને કારણે એ પરિસ્થિતિનો એ સામનો કરી શકે અથવા તો એ પરિસ્થિતિથી પોતાને બચાવી શકે. દાખલા તરીકે આપણે જોઈએ તો એક એવી પદ્ધતિ છે કે જેના દ્વારા કેટલાક પ્રાણીઓ શીત નિંદ્રા અને ગ્રીષ્મ નિંદ્રામાં ચાલી જાય છે અને શિયાળો અને ઉનાળાની સિઝનને અથવા તો ઋતુને એ પોતાનાથી દૂર રાખે છે. ખાસ કરીને આવી ઘટના એવા પ્રાણીઓની અંદર મિત્રો જોવા મળે છે કે જે પ્રાણીઓ શીત રુધિરવાળા છે, પોતાનું તાપમાન બાહ્ય પર્યાવરણના તાપમાનની સાથે બદલતા રહેતા હોય છે અને એમના માટેની સૌથી શ્રેષ્ઠ ઋતુ છે, ખાસ કરીને દેડકો આપણે જાણીએ છીએ ઉભયજીવીઓમાં ચોમાસું છે અને ચોમાસામાં એ સક્રિય જીવન ગુજારી શકે અને બાકીની ઋતુમાં મિત્રો એ ગ્રીષ્મ નિંદ્રા કે શીત નિંદ્રામાં ચાલ્યા જાય છે. પણ પક્ષીઓ આમાં કંઈક વિશિષ્ટ છે.
મિત્રો, પક્ષીઓની અંદર જે પદ્ધતિ જોવા મળે છે, જેની આજે આપણે ચર્ચા કરી રહ્યા છીએ, કે સ્થળાંતર. અને આ સ્થળાંતર દ્વારા અથવા તો માઇગ્રેશન દ્વારા પક્ષીઓ પોતે આવી પરિસ્થિતિઓ એટલે કે વિપરીત અથવા તો પ્રતિકૂળ પરિસ્થિતિઓ સામે બચી રહે છે. અને એ સ્થળાંતર અથવા તો માઇગ્રેશન માટે તેમાં રહેલી જે એની મજબૂત અથવા શક્તિશાળી જે એની પાંખ છે, અને એ પાંખ દ્વારા એ જે ઉડ્ડયન કરે છે, એ ઉડ્ડયન એના માટે જવાબદાર છે. મિત્રો, ખાસ કરીને સ્થળાંતર કરતા પક્ષીઓ અને ન સ્થળાંતર કરતા પક્ષીઓ એટલે કે રેસિડેન્ટ બર્ડ જેને આપણે કહી શકીએ, એના પ્રમાણની આપણે વૈશ્વિક સ્તરે વાત કરીએ તો પ્રમાણ જુદું જુદું આપણને જોવા મળે છે. કોઈક વિસ્તારો એવા છે કે જ્યાં સ્થળાંતર કરતા પક્ષીઓની સંખ્યા વધારે છે, જ્યારે સ્થાયી પક્ષીઓની સંખ્યા ખૂબ જ ઓછી છે, એટલે કે રેસિડેન્શિયલ બર્ડ ઓછા જોવા મળે છે. દાખલા તરીકે આપણા વિસ્તારની જ આપણે વાત કરીએ કે ભારત જેવા વિસ્તારો કે જ્યાં સમશીતોષ્ણ કટિબંધ આપણે વિસ્તારને ગણી શકીએ, અથવા તો જ્યાં તાપમાન બહુ મોડરેટ રહે છે અને બધી જ ઋતુઓ આપણને જોવા મળે છે, આવા વિસ્તારોમાં સ્થળાંતર કરનાર પક્ષીઓની સંખ્યા ઓછી હોય છે. એટલે કે આપણા જે લોકલ બર્ડ્સ છે, રેસિડેન્શિયલ બર્ડ છે, એ બહુ લાંબુ સ્થળાંતર કરતા નથી. એ લોકલ એરિયામાં નજીકના વિસ્તારોમાં સ્થળાંતર કરે છે. જ્યારે જે વિસ્તારોમાં તાપમાનના મોટા ફેરફારો નોંધાય છે, અથવા તો એવી પરિસ્થિતિઓનું સર્જન થાય છે કે જે પરિસ્થિતિ રહેવા યોગ્ય જ નથી હોતી, એવા વિસ્તારોમાં સ્થળાંતર કરતા પક્ષીઓની સંખ્યા વધી જાય છે. આમ માઇગ્રેટરી અને નોન માઇગ્રેટરી બર્ડ્સ જે છે એનો રેશિયો આપણે જોઈએ તો વિસ્તારે પ્રદેશે જુદો જોવા મળે છે. હવે બીજો એક પ્રશ્ન મિત્રો આપણને એ થાય કે પક્ષીઓ સ્થળાંતર કરે છે, એમાં પાંખોની રચના છે, ઉડ્ડયન કરી શકે છે, બધી બાબતોની આપણે ચર્ચા કરી. પણ મિત્રો, પ્રશ્ન એ થાય કે આ પક્ષીઓ જો આટલું લાંબુ સ્થળાંતર કરતા હોય તો એમને રસ્તો કઈ રીતે યાદ રહે છે, એમનો રસ્તો કઈ રીતે શોધે છે. ઘણી વખત આપણને મિત્રો એવું બને છે કે આપણે કોઈ એક વિસ્તારમાં જવું હોય તો આપણને એક વખત ગયેલા હોય તો બીજી વખત આપણને રસ્તો નથી મળતો મિત્રો. તો પક્ષીઓ આ રસ્તાને કઈ રીતે યાદ રાખે છે એ ખૂબ જ મહત્ત્વની બાબત છે, અને એ જાણવું ખૂબ જરૂરી છે. જોકે આગળ આપણે વાત કરી એ પ્રમાણે કે આ ઘટના એટલી બધી જટિલ છે કે એને સંપૂર્ણ રીતે સમજી શકાય નથી, પણ આપણે કેટલીક બાબતોમાં એને સમજવા પ્રયત્ન કરીએ તો ખાસ કરીને જે પક્ષીઓને સ્થળાંતર કરવું છે એને 3 બાબતોનું ધ્યાન રાખવું પડે છે. એક તો એનું કરંટ લોકેશન એટલે કે ક્યાં છે, બીજું એને ક્યાં જવું છે, અને ત્રીજી કેટલા અંતરે જવું છે. આ 3 બાબતો ખૂબ જ મહત્ત્વની છે મિત્રો પક્ષીઓ માટે. એનું કરંટ લોકેશન, કારણ કે માઇગ્રેશન એને જ કહેવાય કે ઇટ ઇઝ અ 2-વે મૂવમેન્ટ, એટલે કે એને ફરીથી પાછું પોતાના સ્થાને તો આવવું જ છે, માટે એનું કરંટ લોકેશન એને યાદ હોવું જોઈએ. બીજી બાબત ખાસ કે એની જેને કહીએ કે ડેસ્ટિનેશન ખબર હોવી જોઈએ કે ક્યાં જવું છે. ઘણી વખતે આપણે કહેતા હોઈએ છીએ કે ભાઈ ક્યાં જવું છે એની આપણને ખબર નથી, તો આપણે આપણા લક્ષ્ય સુધી પહોંચી શકતા નથી મિત્રો. ઘણી વખતે આપણે ભણતા હોઈએ છીએ ત્યારે આપણને મગજમાં એક જેને કહીએ કે લક્ષ્ય હોય છે કે એ લક્ષ્ય સુધી પહોંચવું, એ ડેસ્ટિનેશન સુધી પહોંચવું ખૂબ જ આપણને જરૂરી બને છે, અને એ ડેસ્ટિનેશન આપણને ખબર હોવી જોઈએ. તો પક્ષીઓની બાબતમાં પણ આ જ છે કે એને ક્યાં જવું છે એની પણ એને ખબર હોવી જોઈએ. અને ત્રીજી અને સૌથી અગત્યની બાબત કે એને ડિરેક્શન ખબર હોવી જોઈએ, એની દિશા ખબર